સુરત શહેરના નાનપુરા ટિંબલિયા વાડની વસુંધરા ભવન બિલ્ડિંગમાં આવેલી સુરત પીપલ્સ બેંકના ઓફિસર અનિસ અનિલ નાણાવટી ઉંમર 55 અડાજણ ગુગલ પર રિલાયન્સ ફાઇનાન્સ લિમિટેડ દ્વારા 5% દરે પર્સનલ લોનની જાહેરાત જોઈ ફોર્મ ભર્યું. ફોર્મ ભર્યાના બીજા દિવસે જ રિલાયન્સ કંપનીની મુંબઈ બાંદ્રા હેડ ઓફિસમાંથી મેનેજર ધર્મેન્દ્રસિંહના નામે મોબાઈલ નંબર 7595071735 પરથી કોલ આવ્યો હતો. ધર્મેન્દ્રએ લોન મંજૂરીનો લેટર વોટ્સઅપ પર મોકલાવીને લોન પ્રોસેસ, લોન એગ્રીમેન્ટ, ઇન્સ્યોરન્સ, જીએસટી, સીએસટી તથા રિફંડ ચાર્જિસ પેટે કુલ ₹375,00,000 ભરાવ્યા હતા, પરંતુ બીજા રૂપિયા ટ્રાન્સફર કરવાનું કહેતા અનિસને શંકા ગઈ અને ₹375,000 રિફંડ કરવાનું કહ્યું. પરંતુ ધર્મેન્દ્રએ રિફંડ માટે ₹51,800 ભરવાનું કહેતા અનિસે ઇનકાર કરી દીધો, જેથી અનિસે પૂર્ણ ફાઇનાન્સ કંપનીના નંબર 7798736259 પર કોલ કર્યો. આ નંબર પર વાત કરનારે લોન સેન્શન કરાવી આપવાની લાલચ આપીને વધુ ₹50,000 ટ્રાન્સફર કરાવ્યા અને ત્યારબાદ ફાઇલ ચાર્જ પેટે વધુ ₹40,000 ભરવાનું કહેતા અનિસને શંકા ગઈ હતી, જેને પગલે છેવટે અડાજણ પોલીસમાં છેતરપિંડી અને આઈટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી. બ્યુરો રિપોર્ટ, ડેલી ઇન્ડિયા, 1 ટીવી, સુરત.